હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ગુડ આફ્ટરનૂન. ધોરણ 3 વિષય અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે પ્રાઇમર 2 પાર્ટ 2 માં આપણે લેસન નંબર 6 શીખી ગયા છો. બરાબર? પાર્ટ 1 માં. તો હવે આપણે આગળના ડોગ એટલે કૂતરાનો અવાજ શીખી ગયા, કેટનો અવાજ શીખી ગયા, કાવ, પછી શીપ, પીગ અને ડોંકી. આટલા 6 પ્રાણીઓનો અવાજ આપણે શીખી ગયા છે. હવે આપણે પાર્ટ 2 માં બર્ડ્સનો અવાજ આપણે શીખવાનો છે. તો બર્ડ્સનો સાઉન્ડ ક્રો, CROW, ક્રો એટલે કેવ્સ, ક્રો એટલે કાકા કરવું. કોક, COCK, કોક એટલે કૂકડો. તો કૂકડાનો અવાજ કેવો આવે? તો ક્રો. બરાબર? એવી રીતે ડક એટલે બતક. તો બતકનો અવાજ કેવો હોય? ક્વેક. બરાબર? એવી રીતે હેન, HEN, હેન એટલે મરઘી. મરઘીનો અવાજ કેવો હોય? ક્લક. DOVE, ડવ એટલે કબૂતર. તો કબૂતરનો અવાજ કેવો હોય? કુ. કુ એટલે ઘૂઘૂ કરવું. એ લાયન એટલે સિંહનો અવાજ કેવો હોય? રોર એટલે ગર્જના કરવી. હોર્સ એટલે ઘોડો. ઘોડાના અવાજને ઇંગ્લિશમાં શું કહેવાય? નેઈ એટલે હણહણવું. એલિફન્ટનો અવાજ ટ્રમ્પેટ. ટ્રમ્પેટને હાથીનો અવાજ અંગ્રેજીમાં શું કહેવાય? ટ્રમ્પેટ. એ ગોટ એટલે બકરી. બકરીને અવાજને શું કહેવાય? બ્લીટ એટલે બે કરવું. તો હવે આપણે આ બાકીના જે પ્રાણીઓ અને પક્ષીઓ બાકી છે એના સ્પેલિંગ લખીશું, તેને ઓળખીશું અને તેના અવાજ શીખીશું. તો જુઓ બાળકો, અહીંયા આપણે ક્રો, CROW, ક્રો એટલે કાગડો. બરાબર? પછી તેને આપણે અવાજ લખવાના છે. પછી કોક, COCK, કોક એટલે કૂકડો. બરાબર? પછી DUCK, ડક એટલે બતક. DUCK, ડક એટલે બતક. બરાબર? હવે હેન, HEN, હેન એટલે મરઘી. હેન એટલે મરઘી. બરાબર? DOVE, ડવ એટલે કબૂતર. DOVE, ડવ એટલે કબૂતર. લાયન, LION, લાયન એટલે સિંહ. બરાબર? હોર્સ, HORS, હોર્સ એટલે ઘોડો. HORS, હોર્સ એટલે ઘોડો. બરાબર? ELEPHANT, એલિફન્ટ એટલે હાથી. ELEPHANT, એલિફન્ટ એટલે હાથી. બરાબર? ગોટ, GOAT, ગોટ એટલે બકરી. તો આ બધા પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ આપણે શીખવાના છે. CROW, ક્રો એટલે કાગડો. COCK, કોક એટલે કૂકડો. DUCK, ડક એટલે બતક. HEN, હેન એટલે મરઘી. DOVE, ડવ એટલે કબૂતર. LION, લાયન એટલે સિંહ. HORS, હોર્સ એટલે ઘોડો. ELEPHANT, એલિફન્ટ એટલે હાથી. GOAT, ગોટ એટલે બકરી. તો અહીંયા જો કે આપણે તેના સાઉન્ડ્સ એટલે અવાજ શીખવાના છે. એનિમલ્સ એટલે પ્રાણીઓ અને BIRDS, બર્ડ્સ એટલે પક્ષી. તો આપણે બર્ડ્સના અવાજ શીખવાના છે, પક્ષીના અવાજ. તો આપણે કાગડાનો અવાજ શીખીશું. આ પ્રાણીઓના અહીંયાથી બાકી છે. CROW, ક્રો. તો ક્રોનો અવાજ તો કો, KAW, કો. તો કાકા કરવું. બરાબર? તો કાગડો કેવું બોલે? CAW, કો એટલે કાકા કરવું.
સીઓ સિક્કે. હવે મરઘીનો અવાજ, આ પક્ષીનો અવાજ, કુકડાનો અવાજ એટલે પ્રો. પ્રો એટલે કુકડી કૂક કરવું. તો CROW ક્રો એટલે કુકડી કૂક કરવું. બરાબર. હવે ડક, DUCK, ડક એટલે બતક. તો ક્વેક, ક્વેક એટલે બતકનો અવાજ. QUA, ક્વેક. CK, QUA CK, ક્વેક એટલે બતકનો અવાજ. ક્વેક એટલે બતકનો અવાજ. બરાબર. હવે હેન, HEN, હેન. હેન એટલે મરઘી. ક્લક, ક્લક, CLUCK, ક્લક એટલે બતકનો મરઘીનો અવાજ. સોરી, HEN, હેન. હેન એટલે મરઘી. ક્લક, CLUCK, ક્લક, ક્લક એટલે મરઘીનો અવાજ. CLUCK, ક્લક એટલે મરઘીનો અવાજ. મરઘીનો અવાજ. બરાબર. હવે ડવ, DOVE, ડવ એટલે કબૂતર. કબૂતર કુ, કુ એટલે ઘૂઘૂ કરવું. COO, કુ એટલે ઘૂઘૂ કરવું. બરાબર. હવે લાયન, LION, લાયન એટલે સિંહ. લાયન સિંહ શું કરે? ગર્જના કરે. ગર્જના કરે એટલે અંગ્રેજીમાં શું કહેવાય? રોઅર. રોઅર એટલે ગર્જના કરવી. ROAR, ROAR, રોઅર એટલે ગર્જના કરવી. બરાબર. હવે હોર્સ, હોર્સ એટલે ઘોડો. HORSE, હોર્સ એટલે ઘોડો. ઘોડાનો અવાજ ગુજરાતીમાં હણહણવું. હણહણવું નેઈ, NEIGHS. તો નેઈ એટલે હણહણ કરવું. NEIGH, GH એટલે નેઈ એટલે હણહણવું. નેઈ એટલે હણહણવું. નેઈ એટલે હણહણવું. NEIGH, નેઈ એટલે હણહણવું. એલિફન્ટ, તો એલિફન્ટનો અવાજને શું કહેવાય? ટ્રમ્પેટ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. PHANT, એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. એલિફન્ટ એટલે હાથી. હાથીના અવાજને શું કહેવાય? ટ્રમ્પેટ. શું કહેવાય? ટ્રમ્પેટ. તો ટ્રમ્પેટ, ટ્રમ્પેટ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. બરાબર. TRUMPT, ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ફરી એકવાર આ બધા પ્રાણીઓના અવાજ જોઈ લઈશું. CAW, કો એટલે કાકા કરવું. CROW, આ બધા પ્રાણીઓના અવાજ જોયા. બધા પ્રાણીઓના નામ જોયા. આ જ પ્રાણીઓના અવાજ અહીંયા લખ્યા છે તે આપણે ફરી જોવાના છે. CROW, કો એટલે કાગડો. COCK, કોક એટલે કૂકડો. DUCK, ડક એટલે બતક. HEN, હેન એટલે મરઘી. DOVE, ડવ એટલે કબૂતર. LION, લાયન એટલે સિંહ. HORSE, હોર્સ એટલે ઘોડો. PHANT, એલિફન્ટ એટલે હાથી.
GOAT ગોટ એટલે બકરી. હવે આ બધા જ પ્રાણીઓના અવાજ આપણે જોવાના છે. તો કાગડાનો અવાજ કોઈ કો KAW કો એટલે કાકા કરવું. CROW ક્રો એટલે કુકડી કૂક કરવું. QUACK ક્વેક એટલે બતકનો અવાજ. CLUCK ક્લોક એટલે મરઘીનો અવાજ. કુ COO એટલે ઘૂઘુ કરવું. ROAR રોહર એટલે ગર્જના કરવી. NEIGH નેઈ એટલે હણહણવું. TRUMPT ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. તો તમારે આ CW ની PDF મોકલીશું તે પ્રમાણે તમારે લખવાનું રહેશે. તો અહીંયા જો આપણે ત્યારબાદ આપણે પાર્ટ 3 માં તેના બુક્સ પ્રમાણે આપણે શીખીશું. નમસ્તે બાળ મિત્રો, આગલા વિડિયો સાથે મળીશું.